બરોબર છે બરોબર છે જય હો क्या बात है सर, क्या बात है सर। મિત્રો ફરી એકના વિડિયોમાં તમારું સ્વાગત છે। તો આપણે તમે વિડિયોમાં જોયું તો એ પ્રકારનો આપણે વિડિયો એડિટ કરવાનો છે મિત્રો। તો અલગ મશીન ઓપન કરી દેવાનું છે મિત્રો। અહીંયાથી અલગ મશીન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટમાં જવાનું છે। પ્રોજેક્ટમાં જઈને અહીંયાથી પ્રોજેક્ટમાં જઈને એટલે તમારે ફૂલ પ્રોજેક્ટ આવેલું લિરિક્સ આવેલું જો તમારે એડ કરી દેવાનું છે મિત્રો। તો પહેલાં આપણે એક્શનમાં જવાનું છે। એક્શનમાં જઈને જે સોંગ આપેલું છે બધી લિરિક્સ આપેલી છે આ રીતે એટલે આ જે પ્લસ ઉપર ક્લિક કરવાનું છે। પ્લસ ઉપર ક્લિક કરીને મીડિયા પર જવાનું છે। મીડિયા પર જઈને એક ફોટો તમને આપેલો છે ફોટો એડ કરી દેવાનો છે મિત્રો। જે ફોટો આવી જાય તો થ્રી ડોટમાં જતું રહેવાનું છે મિત્રો। થ્રી ડોટમાં આવી જાય એટલે ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે ફોટો ફૂલ સ્ક્રીન કરીને અહીંયાથી આના પર ક્લિક કરી દેવાનું છે મિત્રો। એના પર ક્લિક કરીને એટલે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે મિત્રો। લાસ્ટ પર ખેંચીને અહીંયા આના પર ક્લિક કરીને નેચર લાવી દેવાનું છે મિત્રો। નેચર મિત્રો આવી જાય ફોટો એટલે આ રીતે બેગ આવી જવાનું છે મિત્રો। બેગ આવી સોંગ લિરિક્સ ઉપર જવાનું છે। સોંગ લિરિક્સ ઉપર જઈને ક્લિક કરીને સોંગ લિરિક્સ ઉપર જઈને મિત્રો સોંગ લિરિક્સ આવી જાય એટલે આવી રીતે તમને લખેલું આપેલું છે। તો તમારે બીજું કાંઈ કરવાનું નથી। આના પર તમારે જે ચેન્જ કરવું એ કરી દેવાનું છે મિત્રો। પછી આ બોક્સમાં જવાનું છે। બોક્સમાં જઈને ઓલ પર સેટ કરી દેવાનું છે મિત્રો। ઓલ પર સેટ બોક્સમાં જવાનું બોક્સમાં જઈને કોપીરાઇટ કરી દેવાનું છે મિત્રો। કોપીરાઇટ કર્યા છે બેકમાં આવી જવાનું છે। બેક આવીને બીજું કે આ એક્શન આપે છે એક્શન પર જતું રહેવાનું છે। તમારે ફોટો લગાવી આ જે બોક્સમાં જવાનું છે। બોક્સમાં જઈને અહીંથી પેસ્ટ ક્લિયર કરી દેવાનું છે મિત્રો। પેસ્ટ ક્લિયર કરી આ જોઈ શકો છો આપણે પેસ્ટ ક્લિયર થઈ ગયું છે મિત્રો। તો આ રીતે પેસ્ટ ક્લિયર થઈ જશે। પેસ્ટ ક્લિયર થઈ જાય એટલે મિત્રો તમે જોઈ શકો છો આપણે આ એક આંખ બંધ છે જોઈ શકો છો આ તો અહીંયાથી આ ચાલુ કરી દેવાનું છે મિત્રો। અહીંયા પર ક્લિક કરીને અહીંયા ઉપર લાવી દેવાનું છે। આના પર ક્લિક કરીને અહીંયાથી તમને એક ઇફેક્ટ આપેલી છે ટેલિગ્રામમાં મળી જશે। ટેલિગ્રામમાં જોઈન ના થયા હોય તો જોઈન થઈ જાજો। હજી પ્લસ પર ક્લિક કરવાનું છે। પ્લસ પર ક્લિક કરીને મીડિયા પર જવાનું છે। મીડિયા પર જઈને મીડિયા પર ક્લિક કરીને તમને એક ઇફેક્ટ આપેલી છે એ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો। આ ઇફેક્ટ ઉપર ક્લિક કરીને આના પર ક્લિક કરીને આના પર ક્લિક કરવાનું છે। આના પર ક્લિક કરીને લાઇટિંગ ઉપર જવાનું છે। લાઇટિંગ ઉપર કરીને આ ઇફેક્ટ લગાવી દઈએ મિત્રો। તો આપણે આ ઇફેક્ટ લાગી જાય છે તો મિત્રો આટલા લઈને તમને આ ઇફેક્ટ પર ક્લિક કરવાનું છે। એ પર ક્લિક કરીને આના પર ક્લિક કરવાનું છે। આના પર ક્લિક કરીને લાસ્ટ સુધી ખેંચી રહેવાનું છે મિત્રો। લાસ્ટ સુધી આવી જાય જોઈ શકો છો તમે। આના પર ક્લિક કરીને આ ઇફેક્ટ છે એના પર લાવી દેવાનું છે મિત્રો। આના પર આવી જાય એટલે તમે ડેમો જે પ્રકારનું ટેરેસ જોઈ એવું આપણે તૈયાર થઈ ગયું છે। તો મિત્રો આ પર તમે જોઈ શકો આ ગ્રુપ વધી એના પર મારું કેરેટ લખેલું છે તો એના પર તમારું નામ લખી દેવાનું છે મિત્રો। ત્યાંથી ગેલેરીમાં આપણે સેવ કરવાનું છે તો ઓપ્શન ઉપર જવાનું આ ઓપ્શન એના પર ક્લિક કરીને એક્સેસી પર ક્લિક કરવાનું છે। એક્સેસી પર એક્સપોર્ટ કરી દેવાનું છે મિત્રો। તો મિત્રો મારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। તો મળે એક નવા વિડીયોમાં ત્યાં સુધી જય
માતાજી.